જુનાગઢની મળતી માહિતી મુજબ જુનાગઢ વંથલી હાઈવે વડાલા ફાટક નજીક વંથલી રોડ પર ગતરાત્રીના 3 વાગ્યાની આજુબાજુમાં ટ્રકની પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો। મળતી વિગતો મુજબ ગતરાત્રીના 3 વાગ્યાની આજુબાજુના સમયમાં પોલીસ સ્ટાફ રણજીત દાદુકિયા, મહેશભાઈ દવ અને ડ્રાઈવર સંજયભાઈ પેટ્રોલિંગમાં હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો। તે જોતા તુરંત ઘટના સ્થળે કાર ચાલક હાર્દિક ઘામેચાને બહાર કાઢ્યો હતો અને પેટ્રોલિંગ કરતી પોલીસ સ્ટાફ દ્વારા જ 108ને જાણ કરતા પાયલોટ જયરાજભાઈ વાળા અને ડોક્ટર પ્રજ્ઞેશભાઈ ચૌહાણ દ્વારા તુરંત કાર ચાલકને 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાંથી તેમની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા છે। તો અકસ્માત જોતા પ્રતીત થઈ રહ્યું છે કે ટ્રક અને કાર વંથલી સાઈડથી જૂનાગઢ તરફ જઈ રહ્યા હતા ત્યારે ટ્રક અચાનક સામે કંઈ આવતા મારેલ બ્રેકને કારણે પાછળ આવી રહેલી વધારે ગતિમાન કારે બ્રેક મારી ન શકવાને કારણે ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી। તેનો અંદાજ લગાવીને એક્સિડેન્ટલી ઘટના પાછળ લગાવવામાં આવી રહ્યો છે। તો આ બાબતની વધુ તપાસ હાલ તો પોલીસ ચલાવી રહી છે। મનીષ ડાકી સાથે અનેસ ગુજરાત ન્યૂઝ જૂનાગઢ।